તારી માને બોલ કે છે ને યાર, ધ્યાનથી સાંભળજો દીકરા. બેટા જરે સાસરિયાની અંદર દીકરા પગ મૂકો ને, તારી સાસુ નણંદ જેઠાણી તમે એવા તે કડવા વેણ બોલે, એવા તે કપડા વેણ બોલે દીકરા, તો એક ખૂણામાં બેસીને બે આહુડા પાડી લેજો મારા બાપ. તો દીકરા છોકરા ઘર પાછા ના આવતા. કારણ કે જો તમે કોકરણ ગળતર પાછા આવ્યા ને બેટા, તો તારા બાપની પાઘડીને કલંક લાગે દીકરા. અજવેરીઓ હતા એને તો અમે વેવાયું કર્યા છે, દુખડા દેવામાં કાંઈ પણ ખામી નહીં રાખે. આજથી તારા માથેથી સુખના વાદળ હટીને દુઃખના વાદળ એને કારા ભમર થઈને ગેરાશે મારા બાળ. બેટા દીકરીના કોઈ દિવસ વળતા હોતા નથી. દીકરી તો જન્મે ને ત્યાંથી જ વિધાતાના ચોપડેથી પારકી લખાયેલી હોય મારા બાળ. અને દીકરી તો એ પણ નથી જાણતી કે એનું શમશાન કયા ગામે લખાયું હશે મારા બાળ. અને બેટા જે ઘરની અંદર જો બેનને પાદર વડાવે એવો વીરો ના હોય ને, એ બેનને જઈને પૂછો કે વિનાની વિદાયો કેવી વહમી લાગે. જે મા બાપને કંધોતર દીકરો ના હોય એ મા બાપને જઈને પૂછો બેટા કે દીકરા વિનાનું જીવન કેવું દોયલું લાગે છે બેટા. સાસરિયાની અંદર સંપીને રહેજો દીકરા. સસરાની લાંબી લાજુ કાઢજો, જેઠ સામે જીના બોલજો, જેઠા ને મોટી બેન માનજો દીકરા. નંદર સાથે નખરા કરજો. અને બેટા તારી વાઘની માં તો એક તને ભાઈ ના દે શકી મારા બહાર, પણ સાસરિયાની અંદર તારો એક નાનો દિયર છે, એને તો વીરો માનજે બેટા, નાનો ભાઈ માનજે મારા બાળ. હા દીકરા હવે વિદાયને વેળા વહી જાય છે મારા બાપ. તમારા બાપુજીને મળી લો બેટા, અને હસતા મુખે વેલડામાં બેહી જાઓ મારા બાળ. હસતા મુખે વેલડામાં બેહી જાઓ દીકરા. અરે રોતી છાની રે તું તો રોતી છાની રે, મારે લાડકી સગુના તું તો રોતી છાની રે. સસરાને હસતા તો ફેરા કરો રે.